બાળકોમાં ફાટેલો હોઠ અને ફાટેલું તાળું. બાળકોમાં ફાટેલો હોઠ અને ફાટેલું તાળું એ એક સામાન્ય બીમારી છે. મા બાપ આવા બાળકને જોઈને શરૂઆતમાં તો એકદમ આઘાત પામી જતા હોય છે કે ભાઈ આ મારા બાળકને શું થયું, એને આવડી મોટી ખોડ કઈ રીતે આવી. પરંતુ આ વિશે ગભરાવાની કે ચિંતા કરવાની જરૂર નથી. ફાટેલું હોઠ અને ફાટેલું તાળું એ બંને પ્રોબ્લેમ્સ ખૂબ જ સામાન્ય છે અને ઓપરેશન વડે સરસ રીતે સુધરી શકે તેવી બીમારીઓ છે. જ્યારે પણ બાળક ફાટેલા હોઠ અને ફાટેલા તાળવા સાથે જન્મે ત્યારે સૌ પ્રથમ એ વસ્તુની ખૂબ જ કાળજી રાખવી જોઈએ કે બાળકને આપણે દૂધ કઈ રીતે પીવડાવવું. જ્યારે બાળકનું તાળવું ફાટેલું હોય ત્યારે તે સ્તનપાન નથી કરી શકતું અથવા તો દૂધની બોટલને પણ ચૂસી શકતું નથી. તેથી જ આવા બાળકોને સામાન્ય રીતે વાડકી ચમચીથી જ દૂધ પીવડાવવું જોઈએ. અગર બાળકને સ્તનપાન અથવા તો બાટલીથી દૂધ પીવડાવવામાં આવે તો ઘણીવાર આ દૂધ અંતરાસ જઈને બાળકના ફેફસામાં ઉતરી જતું હોય છે, જે ઇમરજન્સી સિચ્યુએશન ઊભી કરે છે. સામાન્ય સંજોગોમાં મા બાપનો સૌ પ્રથમ સવાલ એક જ હોય છે કે ઓપરેશન કઈ ઉંમરે કરવું. ફાટેલા હોઠનું ઓપરેશન બાળક 3 મહિનાનું થાય ત્યારે કરવું જોઈએ, જ્યારે ફાટેલા તાળવા માટેનું ઓપરેશન 9 થી 12 મહિનાની ઉંમરમાં કરી દેવું જોઈએ. આ ઓપરેશનો નોર્મલી એક જ સ્ટેજમાં કરી શકાતા હોય છે અને ઓપરેશન બાદ કોઈ વિશેષ કાળજી અથવા તો વધારાના ઓપરેશન કરવાની સામાન્ય સંજોગોમાં જરૂર પડતી હોતી નથી. ફાટેલા તાળવાવાળા બાળકોને ઘણીવાર વાંકાચૂકા દાંતની તકલીફ રહેતી હોય છે. આવા બાળકોને વાંકાચૂકા દાંતના ડૉક્ટરને બતાવવાની જરૂર પડતી હોય છે, જેમાં તેઓ ટ્રીટમેન્ટ કરીને આ વાંકાચૂકા દાંતને સીધા કરતા હોય છે. ફાટેલા તાળવાવાળા અમુક બાળકોમાં આગળ જતા સ્પીચ થેરેપીની જરૂર પડતી હોય છે, કે જે સ્પીચ થેરેપિસ્ટના સ્પેશિયાલિસ્ટ આવા બાળકોને ચોખ્ખું બોલી શકે તે માટે મદદ કરી શકતા હોય છે.